ધોઈને આપણે સાબુદાણાની આપણે બટેકા નાખીને ટીકડી બનાવવાની છે ફરાળી. આપણે સાબુદાણા સરસ ધોઈ લીધા છે. સાબુદાણા આપણે સરસ ધોઈ લીધા છે, તો આપણે હવે એને પલાળી દઈશું. તો હવે આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે અને એકદમ સરસ સૂકા અને મસ્ત બની ગયા છે. તો હવે આપણે એને ટિક્કી બનાવીશું. તો આપણે હવે બટેકા છીણી લઈશું. બટેકા અંદર નાખવાના છે. આપણે એમાં એડ કરવા માટે શિંગદાણા લીધા છે, મિક્સરમાં કાઢી નાખવાના છે. એને અધકચરા પીસવાના છે, તો આપણે એને પીસી લઈશું. આપણે શિંગદાણા અધકચરા પીસી લીધા છે. સરસ આપણો મસ્ત શિંગદાણા પી ગયા છે. તો હવે આપણે આ બટેકા લીધા છે. બટેકામાં આપણે સાબુદાણા એડ કરીશું. આપણે શિંગદાણા નાખીશું. અધકચરા કચરી નાખ્યા છે. શિંગદાણાનો મસ્ત ટેસ્ટ આવે છે. પછી આપણે લીલા મરચાં નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે ધાણા જીરું નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 1 ચમચી ખાંડ નાખીશું. આપણે લીલા ધાણા નાખીશું ઉપર. આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે એમાં લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરી અને સરસ મજાનું હલાવી દઈશું. મસ્ત મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એની ટિક્કી બનાવીશું. સરસ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એની ટિક્કી બનાવીશું. આપણા વડા સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે તેલ મૂક્યું છે, તો તેલમાં તળી લઈશું. આપણું તેલ આવી ગયું છે, તો આપણે એને તળી લઈશું. ધીમા ગેસે તળાવવા દેવાના છે. સરસ આપણે ગોલ્ડન કલરના થઈ જાય. આપણે ધીમે ધીમે હલકાસા ગોલ્ડન કલરના થવા મળ્યા છે, તો આપણે હવે આને પલટાવીશું. સરસ આપણે સરસ તળાઈ ગયા છે, મસ્ત બની ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે ટિક્કી સરસ બની ગઈ છે, તો આપણે સર્વ કરીશું.